नमस्कार, स्वागत है आपनु कच्छुदय टीवी न्यूज में। हूँ छू दीपिका पांचाणी। तो बुलेटिन की शुरुआत में एक नजर हेडलाइंस पर। स्वाइन फ्लू वधु एक 7 वर्षीय बाड़ा ने भरखी गयो। आरोग्य तंत्र की बेदरकारी थी वधतो जतो मृत्यु आंक। स्वाइन फ्लू अंगे जनजागृति माटे बनावाशे डॉक्यूमेंट्री। खारी रोवर थी झड़पायेला पेट्रोल में 3 सामे फरियाद। बीपीसीएल नी लाइन माथी कराई हती चोरी। पोलीसे 600 लीटर पेट्रोल कर्यु हतु जप्त। कच्छ मा यूपी थी आव्या 1,450 ईवीएम। नवा वीवीपेट वोटिंग मशीन माथी मळशे स्लीप। चूंटणी ने लईने वहीवटी तंत्र बन्यु सज्ज। ने रेशनिंग ना दुकानदारों द्वारा कराशे हड़ताल। कमीशन वधारवानी मांग साथे राज्यव्यापी आंदोलन। 15 ऑगस्ट बाद दुकानदारों राशन नहीं उपाड़े। कच्छ में स्वाइन फ्लू की महामारी सतत वधती जाय छे। तेनी सामे आरोग्य तंत्र लाचार थई गयू होय तेवू लागी रह्यू छे। गईकाले ज कच्छ में स्वाइन फ्लू ना 4 पॉजिटिव केस सामे आव्या हता अने आजे 6 स्वाइन फ्लू ना पॉजिटिव केस सामे आवता आरोग्य तंत्र हरकत में आव्यू छे। गईकाले पॉजिटिव नोंधायेला 4 केसों पैकी एक 7 वर्षीय बाळाने स्वाइन फ्लू भरखी गयो हतो। सवारे भूजनी जीके जनरल हॉस्पिटल में दाखल थयेली बाळानो सांजे स्वाइन फ्लू रिपोर्ट पॉजिटिव आव्यो हतो अने रात्रिना 1 वाग्या नारसामां तेणे दम तोड्यो हतो। छेल्ला 3 दिवसथी कच्छमां स्वाइन फ्लूना 13 पॉजिटिव केस सामे आव्या छे अने तेमांथी 2 दर्दीઓના સ્વાઇન ફ્લૂને કારણે મોત થયા છે। કચ્છમાં આજે એક સાથે સ્વાઇન ફ્લૂના 6 કેસ પોઝિટિવ નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે। મુંદ્રાના બારોઈ રોડ પર આવેલ મહાવીરનગરમાં દંપતીને સ્વાઇન ફ્લૂ પોઝિટિવ નોંધાયો હતો તો અલ્ટ્રાટ્રેક સિમેન્ટ કંપની વાયોરમાં રહેતા 46 વર્ષીય પુરુષને સ્વાઇન ફ્લૂ પોઝિટિવ નોંધાયો હતો। આ 3 દર્દીઓને સારવાર માટે ભુજની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે। तो रामनगरीनी जे 7 वर्षीय बाळानुं मोत थयुं तेमां तेनी 2 बहेनोने स्वाइन फ्लू पॉजिटिव नोंधायो छे। 4 महिनानी बाळा अने 6 वर्षीय बाळाने स्वाइन फ्लू पॉजिटिव नोंधायो छे। સાવ ગરીબ પરિવારની એક દીકરી સ્વાઇન ફ્લૂમાં ખોવાઈ છે અને વધુ 2 દીકરીઓનો રિપોર્ટ પોઝિટિવ નોંધાયો છે અને બંનેને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે। તો ગાંધીધામના ભારતનગરમાં રહેતા 20 વર્ષીય યુવાનને સ્વાઇન ફ્લૂ પોઝિટિવ ડિટેક્ટ થયો છે, તેને પણ ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે। આજે 1.5 ડઝન સ્વાઇન ફ્લૂના કેસો નોંધાતા અત્યાર સુધીમાં કુલ 68 પોઝિટિવ કેસ થઈ ચૂક્યા છે અને 12 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે, જેમાંથી 5 દર્દીઓ ઓક્સિજન પર છે અને 1ને વેન્ટિલેટર પર સારવાર અપાઈ રહી છે। તો કચ્છમાં અત્યાર સુધીમાં સ્વાઇન ફ્લૂને કારણે 13 દર્દીઓના મોત થઈ ચૂક્યા છે। સ્વાઇન ફ્લૂની વકરતી જતી મહામારીને પગલે આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે। કોન્ટેક્ટ ટ્રેસિંગ બોલા જાતા હૈ ઉસકો કે જો પેશન્ટ પોઝિટિવ આતા હૈ માન લીજે તો ઉસકે યહાં હમારા તુરત हमारी टीम जाती है और उसके बाद जो है सो उसको दवा हम टेमीफ्लू देते हैं सबका। लेकिन होता क्या है कि एक तो लेट आया, जैसे आज जो बच्ची का 7 वर्ष की बच्ची जो एक्सपायर किए हैं तो उसमें मैंने उसके घर पर जाके आज विजिट किया हूँ, पूरा हिस्ट्री लिया हूँ, तो सडन उसको टेम्परेचर आया था। फिर दूसरे हॉस्पिटल में जाके दाखिल हुआ, फिर जीके जनरल में आया। उसके परिवार में जो है 2 बच्ची है, एक 6 साल की है और एक 4 महीना की है, उसको भी सर्दी उधरस था। तो दवा तो हम देते हैं, दवा तो तुरंत हम कॉन्टैक्ट वाले को दे देते हैं, लेकिन वो उसका भी सर्दी उधरस ज़्यादा था, कम नहीं हो रहा था, तो उसको भी दाखिल कर दिया गया है और उसका सारवार अभी जीके जनरल हॉस्पिटल में चल रहा है। तो मेरा कहने का मतलब है कि अगर डिले हुआ है, सारवार में डिले हुआ है, अगर टेमीफ्लू समय पर आप जा कर के कहीं हॉस्पिटल में दवा नहीं लिए हैं तो वो कॉम्प्लिकेशन कर देता है और कॉम्प्लिकेशन करने के बावजूद तो तकलीफ बढ़ जाती है। तो सबसे पहला है अर्ली डायग्नोसिस, प्रॉम्प्ट ट्रीटमेंट होनी चाहिए। आप जब भी बीमार पड़ते हैं और डायग्नोसिस में इन्वेस्टिगेशन की बात है तो इन्वेस्टिगेशन तो हम
सी कैटेगरी का होता है इन्वेस्टिगेशन, और दवा इन्वेस्टिगेशन के बाद भी दवा वही है, बिना इन्वेस्टिगेशन का भी दवा वही है, तो हम क्यों नहीं जल्दी से दवा ले लें और जल्दी से सारवार करवाएं। ये तीन मेल और तीन फीमेल है, ये सब जो है सो उसी परिवार, जो एक आज एक बच्ची डेथ हुई है उसी के दो बहन है जो अभी दाखिल है। तो उसमें होता क्या है कि हम उसको डायरेक्ट वेंटिलेटर मान RICU में दाखिल करते हैं, तो उसका भी टेस्ट किया गया तो पॉजिटिव आया है। કચ્છમાં બેકાબૂ બનેલ સ્વાઇન ફ્લૂ જીવલેણ સાબિત થઈ રહ્યો છે। અત્યાર સુધીમાં 13 લોકો મોતને ભેટી ચૂક્યા છે, ત્યારે સ્વાઇન ફ્લૂ અંગે લોકોમાં જનજાગૃતિ ફેલાવવા જિલ્લા પંચાયત દ્વારા ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવવામાં આવશે તેવું જિલ્લા વિકાસ અધિકારી CJ પટેલે જણાવ્યું હતું। ભેજવાળા વાતાવરણના લીધે સ્વાઇન ફ્લૂના કેસો હજુ વધવાની શક્યતા છે, ત્યારે શ્રાવણી મેળા તેમજ હિંડોળા મહોત્સવમાં બેનરો હોર્ડિંગ્સ લગાવી લોકોને જાગૃત કરાશે। વધુમાં તેમણે જણાવ્યું હતું કે આવતીકાલે કેબલ ઓપરેટરો સાથે બેઠક યોજાવાની છે, જેમાં કેબલ ટીવી પર જાગૃતિ અંગે સ્ક્રોલ મારફતે જાહેરાત પ્રસારિત કરવા જણાવાશે। જિલ્લામાં સ્વાઇન ફ્લૂથી વધુ મોત ન થાય તે માટે આયોજન ઘડી કાઢવા આવતીકાલે સંભવત જિલ્લા કલેક્ટર અથવા અધિક કલેક્ટર સાથે બેઠક યોજાશે, જેમાં સ્વાઇન ફ્લૂની જનજાગૃતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે। છેલ્લા 3-1 દિવસથી સ્વાઇન ફ્લૂના કેસોમાં સદંતર વધારો થઈ રહ્યો છે અને મોતની ટકાવારીનો આંક પણ વધી રહ્યો છે, ત્યારે વહીવટી તંત્ર પણ આખરે હરકતમાં આવ્યું છે। વર્ષ 2014-15 સ્વાઇન ફ્લૂની મહામારી ફેલાઈ હતી અને 570 જેટલા સ્વાઇન ફ્લૂના પોઝિટિવ કેસ નોંધાયા હતા અને અંદાજિત 57 જેટલા લોકો સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ પામ્યા હતા, ત્યારે વહીવટી તંત્ર અને સામાજિક સંસ્થાઓ પણ મેદાને આવીને સ્વાઇન ફ્લૂની જનજાગૃતિ માટે કાર્ય હાથ ધર્યું હતું, ત્યારે આ વખતે પણ સામાજિક સંસ્થાઓ સ્વાઇન ફ્લૂની જનજાગૃતિ માટે આગળ આવે તે માટે પણ બેઠકમાં ચર્ચાઓ કરાશે। કચ્છ તેમજ ભુજમાં એક તરફ સ્વાઇન ફ્લૂની મહામારી વકરી રહી છે, તેવામાં બીજી તરફ જિલ્લા મથક ભુજના બસ સ્ટેશનમાં ગંદકીએ માજા મૂકી છે। વરસાદ બાદ ભુજના બસ સ્ટેશનની તંત્ર દ્વારા કોઈ જ દરકાર લેવામાં આવતી નથી। અહીંના બસ સ્ટેશનમાં દરરોજ કચ્છભરમાંથી હજારો લોકોની અવર જવર રહે છે, તેવામાં ભુજના બસ સ્ટેશનમાં જ્યાં જોઈએ ત્યાં ગંદકીના ગંજ જોવા મળે છે, તો બસ સ્ટેશન પરિસરમાં જમીનનું ધોવાણ થઈ જતા મોટા પ્રમાણમાં ખાડા પડ્યા છે અને તેમાં વરસાદી તેમજ ગટરનું પાણી ભરાતા કાદવ કીચડમાંથી લોકોને પસાર થવું પડે છે। ભુજનું બસ સ્ટેશન કરોડોના ખર્ચે નવું બનવાનું છે, પરંતુ હાલ કાર્યરત બસ સ્ટેશન હંગામી ધોરણે ક્યાં ખસેડવું તે યક્ષ પ્રશ્ન છે। ભુજનું આઇકોનિક બસ પોર્ટ તો જ્યારે બને ત્યારે, પરંતુ હાલ આ બસ સ્ટેશનની સફાઈ કરવાની તસ્દી પણ ST વિભાગ કે નગરપાલિકા દ્વારા લેવાતી નથી। બસ સ્ટેશનમાં ફેલાયેલી ગંદકીને કારણે લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, ત્યારે આ અંગે ભુજના ડેપો મેનેજરનો સંપર્ક સાધતા તેમણે પણ હાથ ઊંચા કરીને ગોળ ગોળ જવાબો આપ્યા હતા। તેવામાં સવાલ એ ઉદ્ભવે છે કે ભુજના ST બસ સ્ટેશનને કોણ ગંદકી મુક્ત કરશે? એ તો વરસાદના લીધે કાદવ થયો છે, તડકો પડે ત્યારે સુકાઈ જાય, પાણી ભરાઈ રહેતું હોય, તો નીચાણવાળો વિસ્તાર છે એટલે પાણી તડકાથી જ સુકાવાનું છે, એમાં તો અમે ઓઇલ છાંટેલું હોય, મચ્છરનો ઉપદ્રવ ન થાય એના માટે અમે બળેલું ઓઇલ છાંટીએ છીએ, કંઈ નહીં, પાણી સુકાય એની રાહ જોવી પડે મારે, કારણ કે ગટરનો નિકાલ, પાણીનો નિકાલ જે જૂનો પેલી પ્રાથમિક શાળામાંથી આપેલો તો એ બંધ કરી દીધો છે। નવું બસ સ્ટેન્ડ બનવાનું હોય, વધુ પડતો ખર્ચ કરવાનું બાંધકામ શાખાને મંજૂરી ન હોય તો એની જે સત્તા મર્યાદામાં આવતું હોય એટલો એણે ખર્ચ કરેલો હોય, આ ગટરનું પાણી નથી, આ જે પાણી છે એ અમારું વાહન ધોવાય ને એનું પાણી છે, નિકાલ એનો કોઈ છે જ નહીં, કારણ કે એ પાણીના નિકાલની જે લાઈન આપેલી છે એના કરતાં નગરપાલિકાની ગટર લાઈન ઊંચી હોય એ પાણી અહીંથી ત્યાં જતું જ નથી। ખારી રોહરમાં પેટ્રોલની પાઇપલાઇનમાંથી 600 લિટર પેટ્રોલની ચોરીના બનાવમાં 3 શખ્સો સામે ફોજદારી ફરિયાદ નોંધવામાં આવી છે। પ્રાપ્ત વિગતો અનુસાર ગત 29 જુલાઈના રોજ ગાંધીધામ B ડિવિઝન પોલીસે ખારી રોહર ગામમાંથી 30,600 લિટર પેટ્રોલ ભરેલ 20 કેરબા પકડી પાડ્યા હતા। પેટ્રોલ ચોરી અંગે પોલીસ દ્વારા કંપનીના સત્તાધીશોને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ કંપની
સત્તાધીશોએ ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ કંપનીની પાઇપલાઇનમાં કાણું પાડીને પેટ્રોલની ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. આ ઘટનામાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસે હુસેન હારૂન ટાંક, ઇલિયાસ અયુબ છરેજા અને સુલતાન ઈશા ભટ્ટીની ધરપકડ કરી હતી અને તેમના સામે પેટ્રોલ ચોરીની ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ભુજના સંજોગનગરમાં વોકડામાં જુગાર રમતા છ ખેલીઓને એલસીબીએ મોડી રાત્રે છાપો મારીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી 11,000 રોકડ સહિત 18,890 મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જ્યારે ભુજ તાલુકાના વરલી ગામે સ્થાનિક પોલીસે છાપો મારીને 7,000ની રોકડ સાથે 7 ખેલીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે 2 લોકો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. એલસીબીને મળેલી બાતમીના આધારે રાત્રિના 1 વાગ્યાના અરસામાં સંજોગનગર પાસે આવેલ રાણાવાડી ખાડ નજીક છેલ્લા ઘણા સમયથી જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે એલસીબી સ્ટાફ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો અને જુગાર રમી રહેલા મોહસિન અબ્દુલ પલેજા, સમીર હસન આરબ, સંકેતગીરી દિનેશગીરી ગોસ્વામી, દિલીપ વસંતગર ગોસ્વામી, અલી મામદ હાસમ સમા, ફારૂક અબ્બાસ પઠાણને 11,000ની રોકડ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. સાથે 7,500ની કિંમતના મોબાઈલ પોલીસે જપ્ત કર્યા હતા. પશ્ચિમ કચ્છના નખત્રાણા તાલુકાને લુખા તત્વો રેઢુ પડ સમજી ગયા હોય તેમ દારૂ જુગાર ચોરી જેવી ઘટના રોજિંદી બની ગઈ છે અને નાના વેપારીઓ તસ્કરોથી પરેશાન બન્યા છે. પ્રથમ નખત્રાણા તેમજ કોટડા જડોદરમાં તસ્કરોએ કેબિનો અને દુકાનોના તાળા તોડ્યા હતા અને હવે વિથોણમાં નાના ધંધાર્થીઓની કેબિનોના તાળા તોડીને સામગ્રી તેમજ પરચુરણ તફડાવી ગયા હતા. વિથોણના વેપારી અગ્રણી દિનેશભાઈ રૂડાણીએ જણાવ્યું હતું કે ગત રાત્રે વિથોણ બસ સ્ટેશન પાસેથી 5-6 દુકાનોના તાળા તોડાયા હતા, ત્યારે આવા લુખા તત્વો કોઈ મોટી ગરફોડ ચોરીને અંજામ આપે તે પહેલા પોલીસ દ્વારા ધોંસ બોલાવવામાં આવે તેવી માંગ ઉઠી હતી. વિથોણમાં આવેલા ઉમિયા ચા, વાલાણી સ્ટોર, ઉમિયા પાન, ખત્રી પાન, ખેતાબાપા કોલ્ડ ડ્રિંક્સ, મંગલ હેર સહિતની દુકાનોને નિશાન બનાવીને પરચુરણ રકમ તેમજ સામગ્રી તસ્કરો ઉપાડી ગયા હતા. ઉપરાઉપરી નખત્રાણા પંથકમાં વધતા જતા ચોરીના બનાવોથી નગરજનોમાં ચિંતા પ્રસરી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે હવે દિવસો ગણાઈ રહ્યા છે. ગમે ત્યારે ચૂંટણી પંચ દ્વારા વિધાનસભાની ચૂંટણી માટેની જાહેરાત થઈ શકે તેમ છે, ત્યારે ચૂંટણી પંચ ચૂંટણીલક્ષી કામગીરીમાં પરોવાયું છે. તેવામાં આજે યુપીથી 1,449 ઈવીએમ કચ્છમાં આવી પહોંચ્યા હતા. જિલ્લાના ચૂંટણી અધિકાર RM જલંધરાએ વિગતો આપતા જણાવ્યું હતું કે આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને ચૂંટણી પંચ તેમજ જિલ્લાનું વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે, જેમાં એક તરફ મતદાર યાદી સુધારણાની ઝુંબેશ ચાલી રહી છે અને બીજી તરફ હવે ઈવીએમની વ્યવસ્થા પણ કરાઈ રહી છે, જેમાં RM જલંધરાએ વિગતો આપતા કહ્યું હતું કે યુપીથી વીવીપેટ વોટિંગ મશીન આવ્યા છે, જેમાં યુપીના ગોંડાથી 899 અને સીકાપુરથી 550 મળીને કુલ 1,449 ઈવીએમ જિલ્લા કલેક્ટર કચેરીએ આવી પહોંચ્યા હતા. આ નવા પ્રકારના વોટિંગ મશીનમાં વોટ આપ્યા બાદ તેમાંથી સ્લીપ બહાર આવશે. જે રીતે એટીએમમાં રૂપિયાની લેતી દેતી વેળાએ સ્લીપ બહાર આવે છે, તેમ હવે વોટિંગ થઈ ગયા બાદ મતદારને વોટ સબમિટ કરવાનો મેસેજ સ્લીપ મારફતે મળશે. ત્યારે હાલ તો કચ્છમાં 1,449 ઈવીએમ આવી ગયા છે, ત્યારે કચ્છમાં બૂથની સ્થિતિને જોતા હજુ પણ 500 જેટલા અન્ય ઈવીએમ આવવાના છે. ખાસ કરીને આગામી વિધાનસભાની ચૂંટણી માટે વીવીપેટનો યુઝ થવાનો છે. જ્યારે કચ્છ જિલ્લાને ઉત્તર પ્રદેશમાંથી ગોંડા અને સરસપુર જિલ્લામાંથી, ગોંડામાંથી 899 અને સરસપુરમાંથી 550 એટલે કે 1,449 વીવીપેટ આપણને ફાળવવામાં આવ્યા છે. એટલે એ તો જે આગામી વિધાનસભાની ચૂંટણી વખતે નક્કી થશે. અત્યારે આપણે જે વીવીપેટ છે એને સ્ટ્રોંગરૂમમાં રાખી દીધા છે. નહીં, મશીન વીવીપેટનો યુઝ એ રીતે થવાનો કે જેમાં પ્રિન્ટ નીકળવાની છે, એટલે મતદારે કોને મત આપ્યો એ નક્કી થઈ શકે, પોતે જોઈ શકશે.
खानगी शાળાઓ દ્વારા મનમાની કરીને ઊંચી ફી ઉગરાવી શિક્ષણને ધંધો બનાવી દેવાયો છે ત્યારે રાજ્ય સરકારે આવી શાળાઓ સામે લાલ આંખ કરી છે સરકારે ફી નિર્ધારણ વિધેયક પસાર કરી વાલીઓને મોટી રાહત આપી હતી પરંતુ ફી નિર્ધારણ કમિટીના આદેશોનું ઉલ્લંઘન કરીને કચ્છની 15 શાળાઓએ નિયમ વિરુદ્ધ ફી વધારો કર્યો છે ત્યારે આવી શાળાઓ સામે લાલ આંખ કરીને સરકારે ફી ઘટાડવાનો આદેશ કર્યો છે ખાનગી प्राथमिक शालाओं में महत्तम वार्षिक फी 15,000 वसूलवानी छूट फी निर्धारण कमिटी द्वारा अपाई थी आ विधेयक ने पगले अनेक शालाओं ने फी घटाड़वानी फरज पड़ी छे तो केटलीक शालाओं जे अगाऊ ओछी फी वसूलती हती तेमणे आदेशों नु खोटू अर्थघटन करीने फी में तोतिंग वधारो करी दीधो छे त्यारे आवी शालाओं ने गांधीनगर कक्षाए थी लपडाक मळी छे जेमां कच्छनी 15 शालाओनो पण समावेश थाय छे वार्षिक 5,000 થી ઓછી ફી વસૂલતી શાળાને પ્રતિ વર્ષ ફીમાં 20% જ્યારે 5,000 થી વધુ ફી વસૂલતી શાળાને ફીમાં 15% વધારો કરવાની છૂટ હોય છે પરંતુ ફી નિર્ધારણ કમિટીના આદેશોનું ખોટું અર્થઘટન કરીને 5,000 કે તેથી ઓછી ફી વસૂલતી જિલ્લાની 15 ખાનગી શાળાઓએ ફીમાં તોતિંગ વધારો કરી નાખ્યો હતો જે બાબતે ગાંધીનગર કક્ષાએ રજૂઆત પહોંચતા જિલ્લાની 15 ખાનગી પ્રાથમિક શાળાઓને ફી વધારો પરત ખેંચી નિયમસર ફી વધારવાના આદેશો કરાયા છે રાજ્યભરના રેશનિંગના દુકાનદારો દ્વારા મે મહિનામાં અચોક્કસ મુદતની હડતાલનું એલાન અપાયું હતું ત્યારબાદ સરકારે એક સમિતિ રચીને વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવાની ખાતરી આપી હતી પરંતુ તેમાં કોઈ જ પ્રગતિ ન થતાં 15 ઓગસ્ટથી દુકાનદારોએ અનાજનો જથ્થો નહીં ઉપાડવાની જાહેરાત કરી છે જો સરકાર નહીં જાગે તો દુકાનદારો સામૂહિક રાજીનામા આપશે તેવી વિગતો પણ રાજ્યના સંગઠન દ્વારા જાણવા મળી છે રેશનિંગના દુકાનદારોનું કમિશન વધારવામાં આવે તેમજ અન્ય વહીવટી પ્રક્રિયાઓ સરળ કરવાની માંગ સાથે એસોસિએશન દ્વારા પુરવઠા મંત્રી જયેશ રાદડિયાને પત્ર લખીને જાણ કરાઈ હતી વિવિધ માંગણીઓ સાથે રેશનિંગના દુકાનદારોએ રજૂઆતો કરતા સરકાર દ્વારા તેના ઉકેલ માટેની ખાતરી અપાઈ હતી પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા આગામી દિવસોમાં આંદોલન છેડવામાં આવશે જેમાં કચ્છ જિલ્લાના રેશનિંગ દુકાનદારોના એસોસિએશનના પ્રમુખ મનુભા જાડેજાએ જણાવ્યું હતું કે અમારા દ્વારા કચ્છના તમામ દુકાનદારો સાથે બેઠકો યોજાઈ રહી છે અને આગામી 15 ઓગસ્ટથી જે રાજ્યવ્યાપી આંદોલન છેડાયું છે તેમાં કચ્છના દુકાનદારો પણ જોડાશે પરંતુ કચ્છના રેશનિંગ દુકાનદારો 1 સપ્ટેમ્બરથી નવો રેશનિંગનો જથ્થો નહીં ઉપાડે ઉલ્લેખનીય છે કે તહેવારો દરમિયાન રેશનિંગના દુકાનદારો દ્વારા હડતાલનું એલાન અપાયું છે તેવામાં ગરીબ ગ્રાહક લોકોને અનાજનો જથ્થો મળવાનો બંધ થશે તો લોકો મુશ્કેલીમાં મુકાશે ખાસ કરીને દુકાનદારોની જે રજૂઆતો છે અમે દરેક માંગણીઓ સરકારશ્રી સમક્ષ માંગેલી છે પણ સરકારે આ બાબતે કોઈ પણ જાતનો હજી સુધી નિર્ણય લીધેલો નથી અમારી માંગણીઓ એવું છે કે ભાઈ અમને અમારા આજીવિકા અને અમારા અસ્તિત્વ માટે જ્યારે લડતા હોઈએ છીએ ત્યારે અમારો પરિવાર આ દુકાનો ઉપર નિર્ભર છે ત્યારે કચ્છની અંદર 638 દુકાનો છે ત્યારે હું રાજ્યના એસોસિએશન મારફતે અમને સૌને એવી સૂચના આપવામાં આવેલી છે કે 15-8 પછી સપ્ટેમ્બર માસની કોઈપણ પરમિટ દુકાનદારે મેળવવી નહીં અને 1-9થી તમામ દુકાનદારો આ જાહેર વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે ખાસ કરીને આજે કચ્છ જિલ્લાની અંદર તાલુકા વાઇઝ ક્રમશઃ 2 બેઠક લેવાનું પણ શરૂ કરી દીધેલ છે આજે માંડવી મધ્ય પણ અમે 72 દુકાનદારોની જેટલા પણ પરવાના ધરાવે છે એમની પણ 1 બેઠકનું આયોજન કરેલું હતું એ બેઠકની અંદર પણ બધા દુકાનદારોએ એક થઈને એવું નિર્ણય લીધેલું છે કે રાજ્ય ફેર પ્રાઇસ ઓફ એસોસિએશનના પ્રમુખે જે નિર્ણય લીધેલું છે એની સાથે કચ્છની તમામે તમામ દુકાનદારો આ સંગઠન સાથે જોડાયેલ છે અને આવનારા સમયની અંદર જે પણ જરૂર પડશે તે અમે બધું કરવા માટે તૈયાર છીએ કચ્છની લાખો હેક્ટર જમીન પર ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે જ્યારે હવે ખેડૂતો મધમાખી ઉછેરીને મધ ઉત્પાદનમાં પણ આવક મેળવી રહ્યા છે માંડવીમાં સહારા ગ્રામ ઉદ્યોગ સંસ્થા દ્વારા ખેડૂતોને મધમાખી ઉછેરની તાલીમ આપવામાં આવી હતી સહારા ગ્રામ ઉદ્યોગ સંસ્થા અને નેશનલ બી બોર્ડ ભારત સરકાર દ્વારા VRTI ખાતે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નિષ્ણાંતોએ મધમાખી પાલન
પાલન દ્વારા થતા ફાયદાઓ અંગે જાણકારી આપી હતી. કચ્છમાં છેલ્લા થોડાક સમયથી માંડવી, નખત્રાણા, મુંદ્રા, માધાપર ખાતે ખેડૂતોને ખેતીની સાથે મધમાખી પાલન થકી ફલિનીકરણ દ્વારા કિસાનો કઈ રીતે પાકમાં વધારો મેળવી શકે તેમજ મધ અને અન્ય ચીજો કઈ રીતે મેળવી શકે તે અંગે માહિતી આપવામાં આવી હતી. તો કચ્છના અનેક ખેડૂતો પ્રભાવિત થઈને મધમાખી વ્યવસાય અપનાવ્યો છે, જેમાં બે મહિલાઓ પણ મધમાખી પાલન સાથે જોડાઈ હોવાનું સહારા ગ્રામ ઉદ્યોગ સંસ્થાના પ્રમુખ યોગેન્દ્ર પુનિયાએ જણાવ્યું હતું. किसानों को, बेरोजगार युवकों को एक नया रोज़गार मिलता है और किसानों की जो आमदनी है पॉलिनेशन के द्वारा कई गुना बढ़ जाती है तथा हमारे देश में जो फार्मिंग है वो ऑर्गेनिक की तरफ बढ़ जाती है आगे. यानी जो किसान है अपनी आय को कई गुना बढ़ा सकते हैं तथा हर वर्ग के लिए ये रोज़गार है, चाहे इसमें अनपढ़ है, चाहे पढ़ा लिखा है, चाहे एंटोमोलॉजिस्ट है या पीएचडी होल्डर्स हैं या इंजीनियरिंग किए हुए बच्चे हैं. जिनके पास रोज़गार नहीं है यदि वो बी कीपिंग अपनाते हैं तो उससे उनके पास में बहुत सारे प्रोजेक्ट्स हैं जो उनको आगे चल के मेडिसन्स और हनी का प्रोसेसिंग, बहुत सारी जो प्रोजेक्ट लगा सकते हैं और लाखों युवकों को, युवतियों को, महिलाओं को, सबको नया रोज़गार दे सकते हैं. इसका हमें बेहद लाभ मिलेगा तथा किसानों की आय में वृद्धि होगी. अत्यारे मानवी खाते, मानवी वीआरटीआई खाते मधुमाखी पालन विषय ट्रेनिंग चालू है, जे नेशनल बी बोर्ड अने सहारा ग्राम उद्योग संस्थानना माध्यमथी खेडूतों ने ट्रेनिंग આપવામાં આવી રહી છે. સારી સંખ્યામાં ખેડૂતો આ ટ્રેનિંગ લઈ રહ્યા છે અને ઘણાથી વધારે વધારે લોકો આ વ્યવસાય સાથે જોડાઈ રહ્યા છે. લેડીસો પણ આ વ્યવસાય સાથે મુંદ્રામાં જોડાઈ છે, બે લેડીસો. આ વ્યવસાય એવો છે કે જેના થકી ખેડૂતોને ફલિનીકરણ પોતાના પાકમાં થાય છે, જેના દ્વારા ખેડૂતોને પાકમાં વધારો આવે છે, જેથી ખેડૂતો આ વ્યવસાય સાથે વધારે વધારે જોડાય એટલી જ અપીલ. અબડાસામાં પડેલા ભારે વરસાદથી પશુપાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. વરસાદ પછી ઠંડી લાગવાને કારણે પશુઓનો મરણાંક પણ વધી રહ્યો છે. અબડાસા તાલુકાના ખીરસરા ગામના માલધારીઓ પરેશાન બન્યા છે. અબડાસામાં અતિવૃષ્ટિ થવાને કારણે કેટલાક પશુઓનું ભૂખમરાથી તો કેટલાક ઠંડીથી મૃત્યુ પામ્યા હતા. તેની જાણ નાયબ કલેક્ટર અબડાસા અને મામલતદાર અબડાસા તથા તાલુકા વિકાસ અધિકારી અબડાસાના સરપંચ દ્વારા કરવામાં આવી હતી. તેમ છતાં પણ કોઈ જાતનું સર્વે કરવામાં ન આવતા માલધારીઓ મુશ્કેલીમાં મુકાયા છે અને વરસાદ બંધ થતાં જાનવરોમાં ચેપી રોગ ફાટી નીકળતા રોજ એક બે પશુઓ મોતને ભેટે છે. જો તાત્કાલિક ધોરણે રોગને કાબૂમાં કરવામાં નહીં આવે તો હજુ વધુ નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. અતિવૃષ્ટિના કારણે મૃત્યુ પામેલા પશુઓનું સર્વે કરવામાં આવે તો માલધારીઓને રાહત મળે તેવી માલધારીઓ માંગ કરી રહ્યા છે. આ બાબતે અબડાસાના પશુ ચિકિત્સક પી એન દડગાનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે વરસાદ બાદ ઉગી નીકળેલ પાણીવાળા અને કાચા ઘાસ ખાવાથી બકરાઓના બચ્ચાઓના મોઢા આવી જાય છે, જેના કારણે ખીરસરા સહિતના વિસ્તારોમાં પશુપાલન વિભાગ દ્વારા કેમ્પ યોજીને સારવાર અપાઈ રહી છે. જેબી ઠક્કર કોમર્સ કોલેજમાં છાત્રોને પડતી વિવિધ મુશ્કેલીઓ સંદર્ભે એબીવીપી દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યા બાદ હજુ સુધી સમસ્યાઓનું નિરાકરણ ન આવતા આજે ધરણા કરવામાં આવ્યા હતા. ભુજની જેબી ઠક્કર કોમર્સ કોલેજમાં સાફ સફાઈનો અભાવ જોવા મળે છે. બાથરૂમ ટોયલેટની સ્થિતિ દયનીય છે, પાણીના પરબમાં સફાઈ નથી અને તાળા લાગેલા છે. કોલેજના વર્ગખંડોમાં બેન્ચીસ ખખડધજ છે, બારીના કાંચ તૂટી ગયા છે, કોલેજની બાઉન્ડરી વોલ ઠેર ઠેરથી તૂટી ગઈ છે. આ ઉપરાંત કોલેજ કેમ્પસમાં ઠેર ઠેર ગંદકી ફેલાયેલી છે. ત્યારે આ સમસ્યાઓના નિવારણ માટે એક અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અગાઉ આવેદનપત્ર અપાયું હતું, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા આજે ધરણાનો કાર્યક્રમ અપાયો હતો.
ફરીથી એક વખત આ વિવિધ સમસ્યાઓ અંગે પ્રિન્સિપાલને રજૂઆત કરીને એબીવીપીના છાત્રોએ ધરણા કર્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે કોલેજમાં ઊભી થયેલી વિવિધ સમસ્યાઓના ઉકેલની માંગ કરી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિદ્યાર્થીઓના હિતને લઈને આવેદનપત્ર આપેલું હતું. એ આવેદનપત્રમાં 15 દિવસનો સમય આપેલો હતો. વિદ્યાર્થીઓના હિતને લગતી વિવિધ માંગો અમે આવેદનપત્રમાં માંગી હતી, છતાં પણ તંત્રનું પેટનું પાણી હલ્યું નથી. વિદ્યાર્થીઓનું હિત થાય એવું કોઈ પણ તંત્રએ જોયું નથી. માટે આજે અમે આંદોલન ચાલુ કર્યું છે અને અગાઉ અમે આંદોલન ચલાવવા માંગીએ છીએ. કેમ્પસમાં કોઈ પણ જાતની સફાઈ નથી. સંડાસ બાથરૂમ જે છે એમાં પણ સફાઈ નથી. પાર્કિંગ વ્યવસ્થા નથી. પાર્કિંગમાં કિચડ છે. વિદ્યાર્થીઓને ગાડીઓ સ્લીપ થઈ જાય છે. ઘણી બધી સમસ્યા છે. જે અહીંયાનું સ્ટ્રક્ચર છે એ પણ બહુ ખંડેર હાલતમાં છે. કાચ બધા તૂટેલા છે. બેન્ચીસો તૂટેલી છે. શિયાળો નજીક આવે છે. કાચ તૂટેલા છે. કઈ રીતના વિદ્યાર્થીઓ પણ કઈ રીતના બેસે. જે જે જોવા જઈએ તો જેબી ઠક્કર કોમર્સ કોલેજ એનું બહુ નામ છે. જેબી ઠક્કર કોમર્સ કોલેજ પણ અંદર આવીને વિદ્યાર્થી ભણે છે એવું વિચાર છે કે એક વખત આ કોલેજમાં આવ્યા પછી બીજા વિદ્યાર્થીઓને એવી સલાહ આપે છે કે આ કોલેજમાં ના જાજો. પણ એનું કારણ એ છે કે અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી અને વિદ્યાર્થીઓનું હિત જળવાતું નથી. છોકરાઓની જે માંગ છે ને એ રીતે છે. શિક્ષણમાં કોઈને ડિસ્ટર્બ નથી. શિક્ષણ સિવાય ભૌતિક સુવિધામાં એને બાઉન્ડ્રી અને બારીઓ માટે અમે ક્લાસમાં કીધું છે. તો અમારા પ્રયત્નોથી અમને જેટલો એને સમય આપ્યો છે એ સમયની અંદર કરી દેશું. યોગ્ય નથી. એમાં શું છે, પાણી બંધ રાખવાનું એક મુખ્ય કારણ એ છે કે પાણીના રૂમની અંદર ઘણું બધું પાણી બહારે ઢોળાય. મીઠું પાણી પીવા માટેનું ફિલ્ટર પ્લાન્ટ અને એના માટે અમે અલગ અલગ જગ ભરીને એના ક્લાસની બાજુમાં મૂકી દઈએ છીએ એટલે પીવા માટેના કોઈ પ્રશ્ન નથી. વિદ્યાર્થીઓ માટે મોટાભાગની સુવિધાઓ ઉપલબ્ધ છે, સિવાય આ જે ભૌતિક સુવિધામાં એ બાઉન્ડ્રીની વાત કરે છે. ખાસ કરીને પ્રોસેસ અમારે જે ટેન્ડર લેવાના છે, અમારા અત્યારે ટ્રસ્ટી પણ આવી ગયા છે, ટેન્ડર લીધા છે. એ કમિટી અમારી જે હશે એ કમિટી ટેન્ડર પાસ કરશે. આ ગ્રાન્ટેડ કોલેજ છે એટલે ટેન્ડરને પણ સમય મળવો જોઈએ. છાપામાં જાહેરાત આપ્યા પછી એના અમુક સમય હોય અને ત્યાર પછી અમે ટેન્ડર મંજૂર કરશું અને પછી કામ સરોવર કરી દઈશું. આગામી 18મી ઓગસ્ટથી ગુજરાતભરમાં ખેલ મહાકુંભનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે હાલ તેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે, જેમાં જુલાઈ માસ દરમિયાન હજુ સુધી માત્ર 30,000 ખેલાડીઓએ જ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ ખૂબ જ ઓછું હોવાનું સામે આવ્યું છે. ખેલ મહાકુંભનમાં ગત વર્ષે 1,00,000 જેટલા ખેલાડીઓએ કચ્છમાંથી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી 82,000 સ્પર્ધકોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. પરંતુ ચાલુ વર્ષે ખેલ મહાકુંભ પ્રત્યે ખેલાડીઓ નિરસતા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ગત 29 જૂનથી ઓનલાઈન રજીસ્ટ્રેશનનો પ્રારંભ થયો હતો અને ગઈકાલે 31મી જુલાઈ સુધી એક માસમાં માત્ર 30,000 સ્પર્ધકોએ જ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ઓનલાઈન રજીસ્ટ્રેશનની અંતિમ તારીખ 17મી ઓગસ્ટ છે અને 18મીથી ખેલ મહાકુંભનો પ્રારંભ થવાનો છે. ત્યારે જોવાનું એ છે કે હવે બાકીના 15 દિવસોમાં કેટલા ખેલાડીઓ પોતાનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવે છે. આ માટે ખાસ તો કચ્છ જિલ્લામાં જોઈએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ તેનું સુચારું આયોજન થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભની વેબસાઇટ છે તેની ઉપર તમામ પ્રકારની માહિતી છે. તે સિવાય www.khelmahakumbh.org એની વેબસાઇટ છે, તેના દ્વારા પણ આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ અને તેમાં દરેક માહિતી ઉપલબ્ધ છે. એ સિવાય એક મોબાઈલ એપ્સ પણ છે કે આપણે કોઈ પણ મોબાઈલ્સમાંથી પણ ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેશન કરવા માગતા હોય તો તેનું 17-8 સુધીમાં આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ. આવનાર જ્યારે 18 તારીખથી ખેલ મહાકુંભ શરૂ થશે ત્યારે તેનું ઓનલાઈન વેન્યુ પણ આપણે એ KMK ID એક જનરેટ થાય છે, તેના દ્વારા આપણે વેબસાઇટમાંથી જ આપણે કયા સ્થળ કે સ્પર્ધા કઈ તારીખ તેની ઉપર બતાવવામાં આવશે. એટલે ખાસ કરીને અત્યારે ખેલ મહાકુંભનો બહુ સારો એવો ઉત્સાહ જોવા મળ્યો છે. કચ્છ જિલ્લામાં આપણે જોઈએ તો હેન્ડબોલનું વિશેષ મહત્ત્વ હોય છે. એ સિવાય રસ્સાખેંચ, એથ્લેટિક્સ આમાં પણ ઘણી બધી સંખ્યાઓમાં ખેલાડીઓ પાર્ટિસિપેશન કરતા હોય છે. ખાસ કરીને ગેમમાં ફૂટબોલ અને સ્વિમિંગ એ ગેમમાં ખાસ કરીને બહુ ઓવરેજ કે જે સ્વિમિંગ છે તે પણ બહુ સારી એવી સ્પર્ધા થાય છે. તો દરેક ગેમ આ વર્ષે નવી ઉમેરાની ગ્રામીણ રમતોમાં જોઈએ તો ગિલ્લી દંડા એ સૌ પ્રથમવાર ગુજરાત સરકારે એમાં પાર્ટિસિપેશન માટે ખેલ મહાકુંભમાં મૂક્યું છે. તો તે ગ્રામીણ કક્ષાએ જ્યાં લોકપ્રિય છે તે ગિલ્લી દંડામાં સીધી રાજ્ય કક્ષાની ગેમ છે તો તેમાં પણ પોતાનું રજીસ્ટ્રેશન કરી અને ભાગ લઈ શકે છે.
મહિલા સશક્તિકરણની દિશામાં રાજ્ય સરકાર દ્વારા અનેક કાર્યો થયા છે અને દર વર્ષે ઓગસ્ટ માસમાં પહેલીથી 15મી ઓગસ્ટ દરમિયાન મહિલા સશક્તિકરણ પખવાડિયાની ઉજવણી કરાઈ છે, જેના ભાગરૂપે પશ્ચિમ કચ્છ પોલીસે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત જનજાગૃતિ ફેલાવવા રેલી યોજી હતી, જેમાં મહિલા પોલીસ કર્મીઓ 181 હેલ્પલાઇન વ્હીકલ તેમજ શાળાની બાળાઓ જોડાઈ હતી. રેલી દ્વારા મહિલાઓમાં જનજાગૃતિ ફેલાવાઈ હતી અને મહિલાઓ પોતાની રીતે સ્વસુરક્ષા કરી શકે તે માટે આહવાન કરાયું હતું. રેલી બાદ ઇન્દ્રાબાઈ સ્કૂલ ખાતે વિવિધ અધિકારીઓ દ્વારા માર્ગદર્શન અપાયું હતું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલે વિગતો આપતા કહ્યું હતું કે કચ્છમાં પોલીસ તંત્ર દ્વારા મહિલા સશક્તિકરણ માટે ખૂબ જ સારી કામગીરી કરાઈ રહી છે. મહિલાઓને સ્વસુરક્ષાની તાલીમ, SPCની તાલીમ, NCC સહિત વિવિધ ક્ષેત્રે વિદ્યાર્થિનીઓ આગળ પડતી છે અને ભવિષ્યમાં પણ આ જ કાર્ય કરાતું રહેશે તેવું તેમણે ઉમેર્યું હતું. તો DYSP JK જેશવાલે કહ્યું હતું કે મહિલા સશક્તિકરણ પખવાડિયા અંતર્ગત સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવશે, જેમાં ખાસ તો શાળાની બાળાઓનું મનોબળ મજબૂત કરવા પ્રયાસો હાથ ધરાશે. મહિલા સશક્તિકરણના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો વાલીઓ જોડાયા હતા. આજનો દિવસ જે હતો મહિલા સુરક્ષા માટેનો, એ પોલીસ ખાતા દ્વારા એટલે કે આપણી અત્રેની SP કચેરી દ્વારા અહીંયા ઇન્દ્રાબાઈ સ્કૂલમાં કરવામાં આવ્યો હતો. એમાં મહિલા સુરક્ષા ઉપર જે કંઈ કાર્યવાહી અત્યારે થઈ રહી છે એની જાણકારી પણ આપવામાં આવી હતી. સરકાર દ્વારા જે કાયદાઓ મહિલા સુરક્ષા ઉપર છે એની જાણકારી પણ આપવામાં આવી. આમ એકંદરે મહિલા પોતે સુરક્ષિત રહે એના માટે શું કરવું જોઈએ, મહિલાએ પોતે શું કરવું જોઈએ, સરકાર શું કરે છે. સરકાર અત્યાર સુધીમાં આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો હું છેલ્લા 2-3 વર્ષથી જોઉં છું કે આપણા પોલીસ ખાતા દ્વારા અલગ અલગ ખૂબ સારા કાર્યક્રમો, SPCને પણ સારી તાલીમ આપીએ છીએ, મહિલાઓને જાણકારી આપીએ છીએ. મહિલાને તાલીમ આપવાનું જે વાત આવે તો ઘોડેસ્વારીનો કાર્યક્રમ પણ આજે આપણે જોયો હશે કે આપણી દીકરીઓ ઘોડેસ્વારી પણ કરી શકે છે, એની તાલીમ પણ પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવે છે. આમ સમગ્ર રીતે જોતાં પોલીસ વિભાગ દ્વારા આ મહિલા સુરક્ષા ઉપર ઘણી બધી કાળજી લેવામાં આવી રહી છે. એમાં પ્રથમ દિવસે પોલીસ વિભાગ તરફથી મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં રેલીમાં ઇન્દિરાબાઈ સ્કૂલની વિદ્યાર્થિનીઓ તેમજ મહિલા પોલીસ સ્ટેશનની મહિલા કર્મચારીઓ એ રીતે આખી રેલી કાઢી હતી. તેમજ ઇન્દિરાબાઈ સ્કૂલ ખાતે પણ મહિલાઓને જાગૃતિ વિશે ખૂબ જ વિવરણપૂર્વક એમને સમજાવવામાં આવ્યા હતા અને મહિલાઓ પણ મહિલાઓની માટે પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે ઘોડેસ્વારીનું પ્રશિક્ષણ આપવામાં આવે છે અને મહિલાઓને પણ અલગ અલગ જગ્યાએ પોલીસ સ્ટેશન છે, પછી પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પણ જે હથિયારોનું નિદર્શન કરવામાં આવશે એ રીતે મહિલાઓને પણ ત્યાં બતાવવામાં આવશે. આજે મહિલા સંરક્ષણ દિવસે અમારી સ્કૂલમાં એક નાનકડો કાર્યક્રમ હતો પોલીસ દ્વારા અને એમાં DDO સાહેબે પણ આવ્યા હતા અને આખો દિવસ અમારો કાર્યક્રમ ચાલ્યો છે. અમારી વિદ્યાર્થિનીઓને વિઝિટમાં લઈ ગયા છે પાલારા જેલ અને SP સાહેબની ઓફિસ પણ, અને સવારના પણ 300 વિદ્યાર્થિનીઓ રેલીમાં ગઈ હતી અને બીજો એક નાનકડો પ્રોગ્રામ સ્કૂલમાં જ રાખ્યો હતો જ્યાં કરાટેનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું અને એમાં પણ લગભગ 500 છોકરીઓ હાજરી આપી હતી. અને આ પ્રોગ્રામની અંદર, આ રેલીની અંદર દિવ્યાંગ બે દીકરીઓથી આ રેલીને ફ્લેગ અપ, ગ્રીન ફ્લેગ આપવામાં આવેલું હતું અને બે એ દિવ્યાંગ બે દીકરીઓ આ ફ્લેગથી જે રેલીને શરૂઆત કરી એ રેલીની અંદર સૌ પ્રથમ પોલીસના બેન્ડથી એમની શરૂઆત કરવામાં આવી છે અને બાદ મહિલા કર્મચારી અને બાદ NCCના સ્ટુડન્ટ, એ બાદ SPCના સ્ટુડન્ટ અને એ બાદ ઇન્દિરાબાઈની ગર્લ્સ હાઈસ્કૂલના જે વિદ્યાર્થિનીઓ છે આ બધાએ સમગ્ર એકપણું રાખી અને મહિલાઓના સશક્તિકરણના દિવસની શરૂઆત કરી છે અને આ શરૂઆતના અંતે લાવી અને ઇન્દિરાબાઈ સ્કૂલે જ એમના રેલીનો અંત લાવવામાં આવેલો હતો અને ત્યાંથી આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવેલી હતી. કચ્છના સેવાભાવી તબીબ ડોક્ટર કવિતા મીરા સચદેનું ટેલિફોનના રિસીવરમાં વિદ્યુત કરંટ લાગવાને કારણે મૃત્યુ થયું હતું અને આ ઘટનામાં ટેલિફોન ખાતાના જવાબદાર અધિકારી કર્મચારીઓ સામે કેસ નોંધાયો હતો, જેમાં ગાંધીધામની કોર્ટે બંને જવાબદારોને તકસીરવાર ઠેરવીને ધાક બેસાડતી સજા ફટકારાઈ હતી. આ સંદર્ભે ડોક્ટર કવિતા મીરા સચદેના પિતા અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ પ્રતિક્રિયા આપી હતી. મારી દીકરી ડૉક્ટર કવિતા, એમના સહાધ્યાયી ડૉક્ટર ઈલાબેન ઠક્કર એમને ત્યાં ગાંધીધામ મધ્યે જમવા ગયેલા અને બપોરે 2 વાગે
ટેલિફોન કરવા જતાં મકાન ઉપરની ટેલિફોન લાઇન અને 11,000 વોલ્ટની ઇલેક્ટ્રિસિટી લાઇન એ બંને કોન્ટેક્ટમાં આવતા 11,000નો કરંટ ટેલિફોન લાઇનમાંથી રિસીવરમાં આવ્યો. મારી દીકરીને ઇલેક્ટ્રિક શોક લાગ્યો અને ગુજરી ગયા. આ બનાવથી આગલા દિવસથી એ વિસ્તારમાં તકલીફો હતી એટલે જુદા જુદા ટેલિફોન ધારકોએ ફરિયાદ કરી હતી. એ ફોલ્ટ શોધવાની અને દુરસ્ત કરવાની ટેલિફોન ખાતાની ફરજ હતી. એ ફોલ્ટ શોધવામાં અને દુરસ્ત કરવામાં ટેલિફોન ખાતાએ બેદરકારી બતાવેલી. શરૂઆતમાં તો મને એમ લાગ્યું કે કમનસીબ અકસ્માત છે, આપણે કાંઈ કરવાની જરૂર નથી. એ મને મળવા આવ્યા. મને ફોજદારી કાયદાના નિષ્ણાંત MB સરદાર સાહેબ, એમણે મને વાત કરી કે ભાઈ ઇન્ડિયન પિનલ કોડની જોગવાઈઓ પ્રમાણે આમાં ફોજદારી ફરિયાદ થઈ શકે એમ છે અને સજા પણ થઈ શકે એમ છે. અને એક જાગૃત નાગરિક તરીકે તમારી ફરજ છે કે ભવિષ્યમાં બીજા કોઈ નાગરિકોને જાનમાલ નુકસાન ન થાય માટે તમારે દીવાની ફોજદારી બધી કાર્યવાહી કરવા જોઈએ. અને એ બંને મહાનુભાવોના સૂચનને માન આપી અને કાર્યવાહી કરવામાં આવી. શંકરભાઈએ કીધું ને, અમે દીકરી ત્યાં જમવા ગઈ હતી તો જમવા ગઈને ટેલિફોન ઉપાડ્યો અને ત્યાં જ મરી ગઈ. કેમ કે કરંટ આવતો ટેલિફોનમાં. મને એવું લાગ્યું કે આવું જો થાય તો ટેલિફોનવાળા ગમે તેને મારી નાખશે, તો કોઈ ફરિયાદ દાખલ કરી દઈએ. શંકરભાઈ હા પાડી અને મેં 8-1 સાક્ષીઓ લીધા અને કેસનો નિકાલ આવી ગયો. સખત 5 વર્ષની સજા, 2,000 રૂપિયા દંડ 2 જણાને. અને આવું બનતું તો ઘણું હોય છે પણ આગળ ચલાવવાવાળો કોઈ હોતો નથી. પણ આપણે આ પૂરો પાડ્યો અને ઘણા તો સાક્ષીઓ ભાગી ગયા, આવે નહીં અમારી પાસે. પણ છતાંય 8 સાક્ષી ઘણા હતા અને મેં લેખિત દલીલ પણ આપેલી, જે અમારા જુનિયર શ્રી આપણા ગઢવી સાહેબ RS ગઢવી, તો બહુ સારું પરિણામ આવ્યો. અને મને તો કંઈ આશા નહોતી કે આ શંકરભાઈ આવું બધું કરશે, પણ જે થયું તે સારું. રક્ષાબંધનનો પર્વ નજીક આવી રહ્યો છે, તેવામાં દર વર્ષની પરંપરા અનુસાર આ વર્ષે પણ ભુજ હાટ ખાતે રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રક્ષાબંધન સુધી ચાલનારા આ રાખી મેળાને સંસદીય સચિવ વાસણભાઈ આહિર, ભુજના ધારાસભ્ય નીમાબેન આચાર્ય, જિલ્લા પંચાયતના અધ્યક્ષા કૌશલ્યાબેન માધાપરિયા, DDO CJ પટેલ સહિતના અધિકારી પદાધિકારીઓ દ્વારા રાખી મેળા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દર વર્ષે રક્ષાબંધન પૂર્વે કચ્છના હસ્તકલાના કારીગરોને પ્રોત્સાહન આપવા માટે ભુજ હાટ ખાતે વિવિધ સ્ટોલ ઉભા કરવામાં આવે છે, જેમાં આ વર્ષે જુદા જુદા 47 જેટલા સ્ટોલ ખડા કરાયા છે. આ સ્ટોલમાં કચ્છી હસ્તકલાની કૃતિઓ પ્રદર્શન અને વેચાણ અર્થે મુકાઈ છે, જેમાં કચ્છના અંતરિયાળ ગામોમાં ભરત ગૂંથણ કરતા કારીગરોની કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો રક્ષાબંધનના પર્વને ધ્યાને લેતા વિવિધ પ્રકારની હાથ બનાવટીની રાખડીઓનો સ્ટોલ પણ અહીં કાર્યરત કરાયા છે. ભુજ ખાતે રાખી મેળાના ઉદઘાટન કરવામાં આવ્યું છે. રાખી મેળાનું આમાં કચ્છના ખાસ કરીને કારીગરોને લાભ મળે. કચ્છના કારીગરો પોતાને ઘેર બેસીને જે ઉત્પાદન કરતા હોય અને કચ્છની એટલી કેટલી એવી વેરાયટીઓ છે કે જે આખા દેશમાં અને વિશ્વમાં આની ખૂબ મોટી ડિમાન્ડ હોય છે. સાથે સાથે આ વખતે દર વર્ષે જેમ રાજ્ય સરકાર રાખી મેળાનું આયોજન કરતી હોય છે, એ વખતે આ વખતે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં ખાસ કરીને આ વખતે વિશિષ્ટતા એ છે કે સામાન્ય રીતે અત્યાર સુધી રક્ષાબંધન પહેલાં ચાઇનીઝ રાખડીઓનો લોકોને ક્રેઝ હતો, પરંતુ હમણાં જે સમય ચાલી રહ્યો છે, જે ભારત અને ચાઇનાના સંબંધોને લઈને બધા જ હિન્દુસ્તાનીઓને એક રાષ્ટ્રપ્રેમ માટેની જે એક ભાવના જાગી છે,
દરેક હિન્દુસ્તાનીના મગજમાં એવું હોય કે આપણે ચાઇનીઝ માલ હવે ન લેવો જોઈએ. આને કારણે બે ફાયદા થશે. એક તો ચાઇનાને જે કંઈ હિન્દુસ્તાનના વેપાર ઉદ્યોગમાંથી મળતી આવક બંધ થશે, એટલે આર્થિક રીતે પણ એને ફટકો મારવાનું આ એક તક છે હિન્દુસ્તાનીઓ માટે. બીજો કે ચાઇનીઝ માલ ન લેવાને કારણે લોકલ આપણા જે કારીગરો હોય હિન્દુસ્તાનમાં રહેતા હોય, ગુજરાતમાં રહેતા હોય, આપણા કચ્છમાં રહેતા હોય, જે આપણી વંશ પરંપરાગત અનેક કૌશલ્યતા છે એને પ્રગટ કરવાનું, એને રોજગારી રોજીરોટી મેળવવા માટેનું આ એક ખૂબ મોટું પૂરતું પ્રેરક બળ મળશે. રાજાશાહી સમયના સ્વયંભૂ પ્રગટેલા એવા ભુજ શહેરના ઉમેશ્વર મહાદેવ મંદિરનો આજે 18મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. શિવાલયના પાટોત્સવ નિમિત્તે હોમ હવન, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બહોળી સંખ્યામાં શિવભક્તોએ ઉમટીને લાભ લીધો હતો. ભુજ શહેરના ઉમેદનગર સરકારી વસાહત મધ્યે આવેલા ઉમેશ્વર મહાદેવ મંદિરના 18મા પાટોત્સવની આજરોજ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે વહેલી સવારથી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દેવાધિદેવના દર્શનાર્થે ઉમટ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે તે દરમિયાન સવારથી યોજાયેલા હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભાવિકો ઉત્સાહ ભેર જોડાયા હતા. બપોરે મહાદેવની મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ઉમેદનગર સરકારી વસાહતના ભક્તોએ પાટોત્સવ નિમિત્તે આયોજન વ્યવસ્થા સંભાળી હતી, તો પાટોત્સવમાં ઉમેદનગર કોલોની, નરનારાયણ નગર સહિતના વિસ્તારોના ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજનો કાર્યક્રમ છે, સવારે આપણે મંદિરનો 18મો પાટોત્સવ હતો. સવારે હોમ, પૂજા, રુદ્રી તેમજ આરતી કરેલ છે. અત્યારે ઉમેશ્વર મહાદેવ પરિવાર, નરનારાયણનગર, ઉમેદનગર તેમજ અન્ય વિસ્તારનો મહાપ્રસાદનો પણ કાર્યક્રમ છે, ને આ છેલ્લા 18 વર્ષથી અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ બધા સાથે મળીને. બંદરીય શહેર માંડવીથી 20 કિલોમીટરના અંતરે આવેલ જ્યોતેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અનેરો છે. જ્યોતેશ્વર મહાદેવ મંદિરમાં આવેલું શિવલિંગ અંદાજે 1100-1200 વર્ષ પ્રાચીન છે. પૌરાણિક એવા આ શિવલિંગ પર અનેક લોકો આસ્થા ધરાવે છે. કહેવાય છે કે હાલ જે જગ્યા પર શિવાલય આવેલું છે ત્યાં અગાઉ ખેતરો હતા અને ગોધરા ગામના દશાવાણિયાની ગાયો રોજ ચરવા માટે અહીંના આસપાસના વિસ્તારમાં જતી. ગાયોના ધણ માંથી એક ગાય દરરોજ આ મંદિરના પરિસરમાં આવેલા શિવાલય પર અભિષેક કરતી, ત્યારે શેઠિયા દ્વારા ગોવાળને ઠપકો અપાતો કે દરરોજ ગાયને દોહી લે છે. જવાબમાં ગોવાળે જણાવ્યું હતું કે શેઠ, તમારી ગાય રોજ એક ખેતરમાં જાય છે અને ત્યાં ચમત્કારિક રીતે તેનું દૂધ દોહન થઈ જાય છે. ત્યારબાદ ખ્યાલ આવ્યો કે અહીં કોઈ પ્રાચીન શિવાલય આવેલું છે. ઝાડના વચ્ચે એક નાની શિવલિંગ હતી. જ્યારે આજે આ શિવલિંગ 4-4 ફૂટ જેટલી ઊંચાઈની થઈ ગઈ છે. આ મંદિરની ઊંચાઈ અને પહોળાઈ દર વર્ષે વધતી જાય છે, તો મુખ્ય શિવલિંગની બાજુમાં નાની શિવલિંગ પ્રગટ થઈ છે ત્યારે આ મંદિરને જ્યોતેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અહીં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, તો મોટી સંખ્યામાં ભાવિકો ઉમટીને અભિષેક, રુદ્રી સહિતની પૂજા કરી રહ્યા છે. અહીંના મંદિરે પહેલા મહંત એકાદશી ગિરિજી મહારાજ હતા, ત્યારબાદ કલ્યાણ ગિરિજી અને હાલ મહંત તરીકે રવિ ગિરિજી બાપુ જ્યોતેશ્વર મહાદેવ મંદિરે પૂજા કરી રહ્યા છે. શ્રાવણ મહિનાની અંદર મહાદેવનું ખૂબ મહત્વ હોય છે, એટલે અહીં પબ્લિક પણ ઘણી આવે છે, એનો મહિમા એ ઘણો છે. ને સ્વયંભૂ છે એટલે કે જાતે વધે છે, એટલે એનું જે તેજ ખરું એ ઘણું અતિશય વધુ છે. અહીં બીલી પણ એવી છે માધેવમાં. શ્રાવણ મહિનામાં આપણે સવારે પણ આરતી પૂજા થાય, સાંજે થાય, ને રાત્રે ભજન હોય છે દર રવિવારે, ને રાતે 12 વાગે આપણે આ મંદિરમાં મહાઆરતી થાય છે. જે ભાવિક ભક્તો આવે એનો લાભ લે, ને જે આરતી થાય કે શ્રાવણ મહિનામાં 4 પોરની અમુક પૂજા હોય તો અમુકના તો 12 વાગે તો એની ફરજિયાત શ્રાવણ મહિનામાં આરતી કરો તો અતિ વધુ અનુકૂળ છે, જેથી કરીને પરમાત્માની કૃપા સદાય માટે આપણા ઉપર રહે. એટલે ભાવિક ભક્તો આવે એવી મને શ્રદ્ધા છે ઘણી.
આજથી 297 વર્ષ પૂર્વે ભુજ શહેર તેમજ કચ્છની પ્રજા ખાતર બલિદાન આપનારા પીરવીર શેખ લધાશાની દરગાહે સોમવારે ચાદરપોશી કરવામાં આવી હતી. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ચાદરપોશી કરી હતી. સંવત 1776માં ભુજ શહેરમાં બંધાતા આલમપનાહ ગઢ વારંવાર પડી જતો હતો. અનેકવાર ગઢનું બાંધકામ કરવામાં આવ્યું હતું, પરંતુ થોડા સમયમાં જ આ ગઢ ધરાશાયી થઈ જતો. ત્યારબાદ પોષાળ જાગીરના ગુરુએ ગઢને અડીખમ ઊભું રાખવા માટે 32 લક્ષણ ધરાવતા વ્યક્તિ જ્યારે પોતાનું બલિદાન આપશે ત્યારે જ આ ગઢનું બાંધકામ પૂર્ણ થશે. ત્યારે સુમરાસરના વીર ફકીર દરવેશ શેખ લધાશાએ ગઢના નિર્માણ માટે પોતાનું માથું આપ્યું હતું. ભુજ શહેર અને કચ્છના રક્ષણ માટે 297 વર્ષ પૂર્વે લધાશા પીરે પોતાનું બલિદાન આપીને શહીદ થયા હતા. ત્યારથી શ્રાવણ સુદ 8મના દિવસે તેમની દરગાહ પર રાજપરિવાર, ક્ષત્રિયો, મુસ્લિમ સમાજના બિરાદરો અને અન્ય લોકો અહીં આવીને ચાદરપોશી કરે છે અને તેમના બલિદાનને યાદ કરવામાં આવે છે. એટલે એ વખતમાં એમને રાત્રે સપનું આવે છે, એમ કહે છે કે પશ્ચિમ બાજુથી, ઉગમણી બાજુથી એક પાડા ઉપર બેસીને એક આવશે, કાળા કપડાં પહેર્યા હશે અને એ પોતાનું બલિદાન આવશે. બરાબર આ દરવાજા પાસે બધા ઊભા રહે છે, દરબારી માણસો, મહારાવશ્રી દેસરજી, એમના જ્યોતિષીઓ, બ્રાહ્મણો, ને બરાબર એ વખતે જ આ લતાશા પીર પાડા ઉપર બેસીને આવે છે. આ જગ્યાએ આવીને કહે છે કે બાબા, મને ઉપરથી આદેશ થયો છે માલિકનો અને હું અહીંયા માથું આપવા આવ્યો છું, અને પોતાનું જે મસ્તક છે એ આપે છે. તો એમનું જે ધડ જે છે બાજુની ભાગમાં જ્યાં મજાર છે ત્યાં છે, માથું જે છે એ આ સાઈડમાં છે, અને એમણે પોતાનું બલિદાન આપ્યું છે. આવો વીર નર જે લધાશા થઈ ગયા એને આજે 297 વર્ષ થાય છે, અને જેની યાદમાં આજે આ એક કોમી એકતાનો એક કાર્યક્રમ છે. કારણ કે અરસપરસ આ કચ્છની કોમી એકતા આજોડ છે. કચ્છમાં જ્યારે જ્યારે બહારના મુસ્લિમ બાદશાહો ચડી આવ્યા હતા ત્યારે પણ કચ્છના મુસ્લિમો ખંભે ખંભો મિલાવીને લડ્યા છે. આજે પીર લધાશાના ઉર્ષમાં નિમિત્તે 297 વર્ષનો આજે ઉત્સવ છે. આ કોમી એકતા પ્રતિકરૂપે લધાશા પીર જે એક પવિત્ર આત્મા અને પવિત્ર વ્યક્તિની આજે કૃષ્ણમાં આવીને જે અમે સૌભાગ્ય પ્રાપ્ત કરીએ છીએ, અને એક હિન્દુ મુસ્લિમનો પ્રતીક, અને આ નિમિત્તે હું સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓને એકતા જે આપણે કચ્છમાં બની રહી છે તે માટે શુભેચ્છા પાઠવું. તો આ હતા આજના કચ્છ ઉદય ટીવી ન્યૂઝ. ફરીથી મળીશું આવતીકાલે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.